તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પુલવામા આતંકવાદી દ્વારા થયેલા હુમલામાં ભારત દેશના 40 જવાનો શહીદ થયેલ છે. તેમને બોટાદ જિલ્લાના રાણપુર ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. રાણપુરના મોટાપીરના ચોકમાંથી કેન્ડલ માર્ચ સાથે મૌન રેલી નીકળી. પોલીસ સ્ટેશન પાસે આવેલા ઝવેરચંદ મેઘાણીના સ્ટેચ્યુથી મૌન રેલી પસાર થઈને રાણપુરના શેરી ફરી હતી અને શહીદ થયેલા 40 જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સ્વામિનારાયણ મંદિરના મહંતો, રાજકીય આગેવાનો, વેપારી મિત્રો, દરેક શાળાના વિદ્યાર્થીઓ, કર્મચારીઓ તેમજ સ્થાનિકના દરેક સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મીણબંતી જલાવીને 40 જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન દરેક લોકોના ચહેરા ઉપર ભાવ વિભોર તેમજ અશ્રુ ભરેલા દ્રશ્યો જોવા મળ્યા હતા અને રાણપુરના પોલીસ જવાનોની પણ હાજરી જોવા મળી હતી અને જવાનોની માનમાં રાણપુરના વેપારી ભાઈઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને 40 જવાનોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. તેઓના પરિવારને ભગવાન શક્તિ આપે તેની પ્રાર્થના કરી હતી તેમજ રાણપુરમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકોનું કોમી એકતા જોવા મળી હતી તથા પાકિસ્તાન મુર્દાબાદ, શહીદો અમર રહો, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. જે શહીદો, જે યુવાનો દેશની સુરક્ષા માટે, દેશની હિફાજત માટે આપના ગરબાનને છોડીને એમને કુરબાની આપી, એમને હિન્દુસ્તાનની ખાતિર સરહદ પર એમની જાન ગઈ, લોકોએ ગદ્દારી કરી, આપણે ખુદા પાસે આટલી દુઆ માંગીએ છીએ કે અલ્લાહ તબારક વતાલા એમની આત્માઓને શાંતિ આપે ઓર હિન્દુસ્તાનને અમનનો પેગામ પહોંચાડવાની નેક દુઆ આપે. શહીદો અમર રહો, શહીદો અમર રહો. આજે આ રાણપુર ગામની અંદર જ્યારે આપણે આ દેશની અંદર જે ઘટના બની છે, પુલવાની અંદર જે આપણા દેશના યુવાનો આ દેશને ખાતર, આ દેશને માટે જેમણે પોતાની પ્રાણોની આહુતિ આપી છે, આ દેશને માટે જેમણે કુરબાની આપી છે, એમની જ્યારે શ્રદ્ધાંજલિ એ અર્પણ માટે આપણે બધા એકત્રિત થયા છીએ, ત્યારે ખાસ ભગવાનના ચરણોની અંદર સૌ પ્રથમ એવી પ્રાર્થના કરીએ કે એ તમામ જવાનોને એના આત્માને ભગવાન શાંતિ અર્પે અને ખાસ કરીને આપણે તમામે નહીં, સારા એ દેશે એ ભગવાનને પ્રાર્થના કરવાની કે એમને આત્મ શાંતિ આપે અને ખાસ કરીને જેમણે આ દેશને માટે કુરબાની આપી છે એ દેશની અંદર અમર રહે અને એવા જે ગદ્દારો આ દેશની અંદર છે કે જેના કારણે આપણા યુવાનો છે, આપણા જવાનો છે, એમને આ જે કષ્ટો પડે છે એવી ભગવાનને પ્રાર્થના કરીએ કે એવા ગદ્દારો આ દેશમાંથી નીકળે અને આ દેશની જે પ્રજા સુખી થાય. હમણાં જ સ્વામીજીએ કીધું કે પાકીટમાં પરિવાર અને દિલમાં દેશના પરિવારને લઈને જ્યારે સરહદ ઉપર આપણા સૈનિકો આપણી સુરક્ષા કરતા હોય અને ત્યારે એમના ઉપર આવું અઘટિત કૃત્ય થાય ત્યારે સ્વાભાવિક રાણપુર તેમજ સંપૂર્ણ દેશ, સંપૂર્ણ દુનિયા આ શહીદોની શ્રદ્ધાંજલિ આપવા જ્યારે એકત્રિત થયા હોય, એમના પરિવારોને પણ પરમાત્મા શાંતિ આપે અને એમની હિંમત આપે કે આવા કૃત્યો જે પાકિસ્તાન દ્વારા કરવામાં આવે છે એ આખા દેશે વખોડી કાઢે છે. સાથે સાથે આપણી આ બધી શાંતિ રેલીઓ અસંખ્ય ગામોમાં, અસંખ્ય તાલુકા પ્લેસ, જિલ્લા પ્લેસ ઉપર થવાની છે, થાય છે. એનો એક જ ઉદ્દેશ છે કે અમે શાંતિ ઈચ્છી રહ્યા છીએ, અમે શાંતિથી સૌ ભેગા મળીને રહીએ છીએ, તો કોઈ અમારી શાંતિમાં પથ્થર ન મારો. બાકી અમે કોઈ કાયર નથી, અમે પણ જડબાતોડ જવાબ દઈ શકીએ એમ છીએ. હરેશ પટકીર સાથે વિજય ચુડાસમા, NS ગુજરાત ન્યૂઝ, બોટાદ.